सो हेलो बच्चा बाल्टी, स्वागत है तुम्हारो रोहित केर फिजिक्स ना વધુ એક લેક્ચર માં. આજે વાતો કરવાની છે આપણે ક્લાસ 12 ના બાળકો માટે ચેપ્ટર 2 ના મિની લેક્ચર 2.20. સરસ એવો ટોપિક આપણે જોવાનો છે. નાનકડી એવી દાખલી છે. આમ જોતા તમે મારે કશું બોર્ડ વર્ક કરવાની જરૂર છે નહીં. તમારે ખાલી મગજ થી ખાલી વિચારીને આન્સર આપી દેવાનો છે. તો ભઈ ચાલો મહાદેવ નું નામ લઈ શરૂ કરીએ નવો દાખલો. चलो जो बे करता खबर हो तो तमे वेरी एंड वेल एंड गुड. जेने चार चार नी खबर छे सुपर બરાબર. ચલો જોઈએ બધા વારા ફરતે. પહેલામાં શું કીધું છે? એમાં કંઈક એવું કીધું છે, કોઈ એક માણસ સુકાવડમાંથી પસાર કરેલો કાસકો કાગળના નાના ટુકડાઓને શું કરશે? આકર્ષે છે. બરાબર, વાડ ઓરાવીએ કોઈ સુકા વાડમાં ત્યારે શું કરશે? કાગળના ટુકડાઓ નાના નાના આકર્ષે છે. એ વસ્તુ આપણે જોઈ હતી, યાદ છે ને? ફર્સ્ટ ચેપ્ટર લીધું, મેં તમને પ્રેક્ટિકલ કરીને બતાવ્યું હતું. પણ ત્યારબાદ પાસે શું હતી? માર્કર હતી. માર્કર માથામાં ઘસેલું હતું, નાના ટુકડાઓને આપણે પાસે રાખેલી હતી, ટુકડાઓ એના તરફ આકર્ષણ અનુભવેલા હતા. શા માટે? એવો પ્રશ્ન પૂછેલો છે. જો વાડ ભીના હોય અથવા તો વરસાદી દિવસ હોય તો શું આવું થાય? બરાબર, યાદ રાખવો, કાગળ વિદ્યુતનું વહન કરતો નથી. થેન્ક યુ, અમને કીધું. મતલબ કાગળ અવાહક છે એવું આપણે કીધું છે. ચાલો, તો આના જવાબમાં તમારે સિમ્પલી તમે લખી શકો છો. પહેલાં સમજી લો પછી શું લખવું ને એ. તો જો શા માટે ભાઈ શું થતું હશે? સૂકા વાળ હશે તો ભાઈ ઘર્ષણની રીત થશે. ઘર્ષણની રીતથી આપણે ખબર છે ભાઈ વિદ્યુત ભારોની અવર જવર થશે. તો જે કંઈ શું છે કાસકો છે એમાં કાંઈક વિદ્યુત ભાર આવી જશે, કાંઈક વિદ્યુત ભાર આવશે. એ કાંઈક વિદ્યુત ભાર તમે જે કાગળના ટુકડાની પાસે રાખશો તો શું થશે? કંઈક આકર્ષણ અપાકર્ષણ બળ લાગશે, એના ઉપર બળ લાગશે. અને જો કદાચ ભીના વાળ હોય તો આવું નહીં થાય. સુકામે નહીં થાય બચ્ચા બોલે. ભીના વાળ હશે તો ઘર્ષણ ઘટી જશે. કાસકા અને વાળ વચ્ચેનું ઘર્ષણ, પાણી નાખો એટલે ઘર્ષણ શું થવાનું છે? ઘર્ષણ બળ ઓછું થશે. તો ઘર્ષણ ઘટી જશે તો પછી ત્યાં વિદ્યુત ભાર જમા થવાની શક્યતા ઓછી છે, તો આવું નહીં જોવા મળે. સૂકા વાળ હશે તો જ જોવા મળશે. બીજું કીધું ભાઈ વરસાદી માહોલ હોય, વરસાદી માહોલ એ લોકો શું કીધું છે? ભેજવાળ. હવામાં જો ભેજ હોય તો બચ્ચા બધી મોઇશ્ચર જે ભેજ છે એ શું વાહક છે? એટલે જો કોઈ વાહક ઉપર ધારો કે કોઈ પણ વધારાનો વિદ્યુત ભાર આવે તો પણ આજુબાજુ જો બચ્ચા બધી મોઇશ્ચર હશે તો વિદ્યુત ભાર શું થઈ જશે? ત્યાં પાછો લીક થઈ જશે, ખાલી થતો જશે. ખબર ને, ભેજવાળા આપણે ચોમાસામાં શોક લાગવાની પણ શક્યતા વધારે છે. ગમે ત્યાં દિવાલ નડીએ તોય લાગે. શું કામે? તો કે એ શું વાહક છે? દાંતિયામાંથી વિદ્યુત ભાર આસપાસ લીક થવાની શક્યતા છે તો પછી કાગળના ટુકડાને આકર્ષે નહીં. તો શોર્ટમાં જવાબ જો આમ લખી નાખવાનો, કારણ કે ભાઈ સૂકા વાળમાંથી કાસકાને પસાર કરતા ઘર્ષણના કારણે કાસકો વિદ્યુત ભારિત થાય છે. આ વિદ્યુત ભારિત કાસકો કાગળને અડકે નહીં તે રીતે નજીક લાવતા કાગળના અંદરના અણુઓ ધ્રુવીભૂત થાય છે. ધ્રુવીભૂત એટલે કે મેં તમને કીધું એમ પ્લસ અને ધન, સોરી ધન અને ઋણ, જે આયનો છે ધન અને ઋણ એની અંદર વિભાજન થવું છે. નેક્સ્ટ ટોપિક આપણો એ જ છે, ધ્રુવીભૂત થવું. કાગળના કાસકા તરફથી બાજુએ વિજાતીય અને દૂર તરફ સજાતીય વિદ્યુત ભારોની સંખ્યા આવશે. કાગળના કાંસકાની તરફ, કાગળનું જે કંઈ છે કાંસકું, ધારો કે ધન વિદ્યુત ભાર થયો છે તો એની તરફ કોણ આવશે? ઋણ આવશે. બરાબર, તેથી અપાકર્ષણ બળ કરતાં આકર્ષણ બળ મોટું હોવાથી પરિણામી બળ આકર્ષણ હોય છે. તેથી કાગળના ટુકડાઓ શું કરશે? એના તરફ આકર્ષણ અનુભવવાના છે. આકર્ષણ લાગશે પણ એના કરતાં આકર્ષણનું મૂલ્ય કેવું આનું છે? વધારે. શા માટે આકર્ષણ વધુ હોવાનું છે? તો કે આ ટાઈપનું, ધારો કે તમે કાસકો જે કંઈ છે, બરાબર, ધારો કે આ ટાઈપનો કાસકો વિચારો. આવો કાંસકો ક્યાંય તમે જોયેલો હશે નહીં. ધારો કે ધન આયન છે, કેવું છે તે? પલસ છે. ધારો કે કેવું છે? પલસ. અને કાગળના ટુકડા નજીક તમે લાવશો તો બચ્ચા પેલી થશે કે પ્લસની બાજુમાં કોણ આવશે? માઇનસ. અને અહીંયા માઇનસ હજુ દાસેર શું વિચારવાનું છે? પલસ. તો અહીંયા સમજો, પ્લસ અને માઇનસ વચ્ચેનું બળ અને આ બે પ્લસ વચ્ચેનું બળ, પ્લસ અને માઇનસ વચ્ચેનું બળ આકર્ષણ ને આ પ્લસ પ્લસ વચ્ચેનું બળ અપાકર્ષણ, કોનું મૂલ્ય વધારે હશે? આકર્ષણ અપાકર્ષણ? તો કે સાહેબ આ જે આકર્ષણ છે એ શું કામે? તો કે નજીક છે. આ દૂર છે. અંતર વધે તો બળ ઘટે. આપણે શીખી ગયા કુલંબ બળ નિયમ, કે ક્યુ અપોન આર સ્ક્વેર. બરાબર, તો નજીક છે આ, કોણ નજીક છે? પ્લસ અને માઇનસ. તમને વચ્ચે શું થશે? આકર્ષણ. આકર્ષણ થશે તો કાગળના ટુકડા નજીક આવવાના છે. સમજાય? જો અહીંયા કદાચ નેગેટિવ હોય તો અહીંયા પ્લસ વિચારવાનું.
प्लस विचार तो माइनस तो वस्तु तो नहीं थवानी है ना कहीं मतलब है नहीं एटू बधु डिटेल में आप कहीं विचार जरूर है नहीं। चलो नेक्स्ट टॉपिक तरफ जो मतलब जो बी पार्ट है सामान्य रबर अवाहक है खबर है भाई रबर है इन्सुलेटर परंतु विमान ना विमान नी अंदर अपने विशिष्ट टायरो हो रबर ना कि जे सहज सुवाहक बनावामां आवे छे आवुं शा माटे विमान में जे कई टायरो होय ते सामान्य रबर ना नथी तो एमां कई स्पेशलाइज कई अलग रबर वापरवामां आवे कि जे थोड़ा केवा शुं होय छे सुवाहक शुं काम थतुं होय समझो कि जयरे भाई विमान लेंडिंग थतुं होय त्यारे जमीन साथे कंटीन्युअसली शुं आवे बहु बधा धड़ाका साथे ते संपर्क में आवे छे बहु बधी स्पीड में ते व्हील फरे छे तेरे जमीन साथ घर्षण थाय जमीन तो विद्युत भार जमीन अंदर तो अनंत विद्युत भार रहे तो बनी सके ये विद्युत भार है घर्षण रीत द्वारा टायरो में वो के वो टायरो में जो टायर जो है अवाहक है तो बधो त्या त्या रह त्या कहीं लीक बीक थाय नहीं तो आखू प्लेन विद्युत भार थी जाने शक्यता है जो प्लेन विद्युत भार थी जाने शक्यता है तो अंदर जो पेसेंजरो बैठेला है यू भड़थू थी जाने शक्यता रहे कि न रहे पॉसिबिलिटी रही जो पेसेंजर बार पग मूकशे जो पेसेंजर बार पग मूकशे तरह जो समझो वस्तु के जे प्लेन अंदर जे चार्ज है अपनी बॉडी आपने खबर है ह्यूमन बॉडी है तो केवी है समझो सुवाहक है तो जो पेसेंजर नीचे जमीन ने पग मूकशे एट्ले सीधूज ये वधारा विद्युत भार है तो अपनी बॉडी द्वारा जमीन में ट्रांसफर थानु चालू थाय तो अपनी बॉडी में प्रवाह हो अपना वाड़ उभा थी जाए बराबर एटला माटे त्यां स्पेशल टायरो बनावामां आवे छे के जे शुं करशे वधारानो विद्युत भार छे सुवाहक हशे तो पोते ज लीक करीने कोने आपी देशे सीधुं जमीनने माणसना पगनी कंई जरूर पड़वानी छे ने जेवो चार्ज आवशे सीधुं कोने आपी देशे जमीनने चार्ज आवशे कोने आपी देशे जमीनने बराबर ए टाइममां एटला माटे बनावामां आवे छे जो समजी ले आ टाइपनुं सिम्पल भाषामां लखी नाखवानुं विमानना टायरो सहेज वाहक होय छे कारण के टायर अने रोड साथेना घर्षणना कारणे विद्युत भार उत्पन्न थाय छे जे टायरना जमीन साथेना संपर्कथी वहन थई शके जमीनमां वहन करावी देवा माटे विमानना टायरो सहेज वाहक होय छे जो ए अवाहक होय तो जमीनमां न जाय प्लेन में ज रहे ने प्लेन में ज रहे तो पर्सन जो जो जमीन ने नीचे पग मूके तो पर्सन जे शू है जमीन अने प्लेन बने साथ कॉन्टेक्ट में है बने साथ कॉन्टेक्ट में है समझाए तो शू प्लेन में जो वाहकता जे कहीं विद्युत भार है तो पसार थी ने क्या जैसे जमीन में अपनी बॉडी में करव शू पड़त आप ठेकड़ो मरी नीचे उतरव तो वो कहीं ना थे बधे ने ठेकड़ो मारव पड़े जो सादा रबर हो तो एना करता अपने शू करेलू है त्या स्पेशल रबर वापरेला है जो थोड़ा केवा केवा राखवामां आवे छे वाहक राखवामां आवे छे। नेक्स्ट है दहनशील द्रव्यों ने लई जता वाहकों वाहनों माथी जमीन ने अड़कता होय तेवा धातुना दोरडा राखेला होय छे शा माटे सेम रीजन बीमा हतुं ने एवुं दहनशील पदार्थों लई जता मानो के पेट्रोल डीजल केरोसिन ओइल बधाने दहनशील कहेवाय ने एने लई जता जेटला पण वाहको छे मतलब ट्रक जे मोटा मोटा छे ए ट्रक में शू कर तो कि ट्रक की अंदर थोड़ू केव जो शू कीधुँ जमीन ने टच करे धातु दौरडा लटकाले का तो आग का तो पाचड़ तक खबर हे तमने के साहब तो शोख बड़ी चीज है एट्ले लटकाले खबर हो साकड़ टूक में नीचे लटकती हो जमीन साथ टच थाती हुए का तो आग हो तो पाचड़ फरजियात राखी ज पड़े शू काम है तो घर्षण द्वारा टायरो में कोई विद्युत भार आए ट्रक में जो कोई विद्युत भार आए तो ये शू थे सीधे सीधे ट्रांसफर क्या थी जाए जमीन में पाछ ट्रांसफर थी जाए समझे का तो शू करू पड़े अँ स्पेशल स्पेशल रबर ना टायर वापरवा पड़े ये तो मोघा पड़े नहीं प्लेन में पोसाय ट्रक में पोसाय नहीं तो सीम्पल रस्त आप त्या सीधू त्या विद्युत भार आवशे तो कोईपण वाहक पदार्थ जमीन साथ टच करेलो हशे तो ये सीधू पाछ जमीन अंदर पाछो वधारा विद्युत भार जतो रहेशे ओला जे दहनशील पदार्थ है एने नुकसान करशे नहीं कारण के आ टेप में लखी नाखी कारण के वाहनों पैडा टायरो ने रस्ता वच्चे घर्षण ना कारणे विद्युत भार उत्पन्न थतो होय छे ने वाहन नी बॉडी में एकटो थयेलो विद्युत भार होय तो जमीन में वहन करावी देवा माटे जमीन ने अड़कता होय तेवा धातुना दोरड राखेला होय छे टप्पो पड़े ने बधी वस्तु फील थाय ने क्यांय बोर्ड वर्क ने थतो एटले बधुय थाय मजा ने थतो हवामां जेवुं नथी ने जो जो मारी नाखता नी क्यांय थोड़ूक अँ दिमाग अँ राखजो समझी विचारजो थोड़ूक आग आ तो खबर हे बधाने खबर हे भाई खुली हाई पावर लाइन आ इलेवन केवी जो लाइन हो हाई पावर लाइन पर पक्षी आराम थी बेसी सके जो है ना पक्षी आराम थी बेसी सके तो कहीं थतु नहीं परंतु जमीन पर उभेलो मणस आप
જમીન પર ઉભેલો માણસ તે જ લેન્ડને સ્પર્શે તો પ્રાણ ઘાતક આંચકો લાગે છે. પ્રાણ ઘાતક એટલે કે પ્રાણ પંખીડું ઉડી જાય. ઓલા પંખેડાને કઈ ન થાય પણ આપણું પ્રાણ પંખીડું ઉડી જાય. એવું શા માટે યાર? સિમ્પલ વસ્તુ છે, ટાયર છે, તમે એને ટચ કરો, નીચે જમીન છે, પ્રવાહ જે શું થવાનું છે, ત્યાંથી અહીંયા નીચેથી સુધી જવાનું છે, પસાર થવાનું છે, કેમ કે જમીન તો વાહક છે. હવે એ પ્રવાહ એટલો બધો પ્રચય નહીં ને, તમે કદાચ ચપ્પલ પહેરેલા હોય ને તો એ કંઈ ફરક ન પડે. 11 કેવી એટલે એ ભાઈ તદ્દન તાકાત વાળો. 11 કેવી તમે થોડાક એકાદ મીટર દૂર હોય ને તોય તમને ખેંચી લે, એટલું તાકાત હોય એને. સમજાય છે? એટલે એ વસ્તુ કેવી થાય, સીધું પ્રાણઘાતક ઝટકો લાગે. પ્રવાહ પસાર થાય ને તો નુકસાન તમને, વિદ્યુત ભારથી કંઈ નુકસાન ન થાય. તમે કદાચ હવામાં લટકતા લટકતા પકડો તો કંઈ ન થાય. એકને પકડો તો, બે તારને પકડો તો પાછા ઉડી જાઓ. એક તારને પકડી રાખવાનું હવામાં લટકો તો કંઈ ન થાય. પણ જમીનને ટચ કરતા હોય તો ત્યાંથી પ્રવાહ જમીનમાં જાય, તમને ઉડાડી દે. બરાબર? તો જો શું કીધું છે, કરવાનું નહીં. ખુલ્લી હાઈ પાવર લાઇન પર એક તાર પર જ્યારે પક્ષી બેસે ત્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોતો નથી અને તેથી પક્ષીમાંથી પ્રવાહ વહેતો નથી. ખબર? અમુક અમુક પક્ષી પાછા ત્યાં શોર્ટ થઈ ગયા હોય, એને શું થયું હોય, પક્ષી બીજા તારમાં અડી ગયો હોય. સમજાય તમને? તો ઉપાડી લે. એક જ તારમાં હોય તો પ્રવાહ એટલો બધો કંઈ પોસિબલ થવાનો છે નહીં. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અનિવાર્ય છે. અને પ્રાણઘાતક આંચકો પક્ષીને લાગતો નથી પણ જ્યારે માણસ આવી લાઇનને સ્પર્શે ત્યારે તાર અને પૃથ્વી વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય છે. એટલે કે બેટરો રચાય છે, એક બની જાય ધન, બીજું બની જાય છે ઋણ. તેથી માણસના શરીરમાંથી પ્રવાહ વહે છે અને પ્રાણઘાતક આંચકો લાગે છે. સિમ્પલ ભાષામાં લખી નાખવાનું, આપણે જે આવડે એવું લખી નાખવાનું, આ કંઈ ગોખવાનું બે. તમે તમને ખાલી ઘીંડ આપી કે આમ લખી નાખો કે તમે તમારી ભાષામાં લખી નાખવાનો છો, સાચું છું એ જ લખવાનું છે, સાચી વસ્તુ તમને ખબર હોવાની છે. બરાબર? તો ચાલો મળીએ નવા એક લેક્ચર સાથે બહુ બધા શોર્ટ ટાઈમમાં. ચાલો તો તમામ વસ્તુ ખોપડા માં ઉતરાવી હોય તો ચોપડા માં પણ ઉતારી લેજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલાય જ નહીં. શેર કરી દો તમારા ક્લાસમેટ સાથે અને આ જે ઇમ્પોર્ટન્ટ વિડીયો જે બીજા છે એ પણ જોવાનું ચૂકશો નહીં.